ना एबीजी शिपयार्ड द्वारा 22,842 करोड़ रूपयानी लोन छेतरपिंडी केस में ईडीए दरोड़ा पड़िया छे। एबीजी शिपयार्डना मालिकोना सूरत, मुंबई, पुणा सहित 26 स्थलों पर दरोड़ा पाड़वामां आव्या हता। ईडीए एबीजी शिपयार्डना प्रमोटर ऋषि कमलेश अग्रवालना घरे अने ऑफिसे पण सर्च कर्युं हतुं। एबीजी शिपयार्डना चेरमेन अने एमडी ऋषि अग्रवाले अन्य लोको साथे मळीने वर्ष 2012 થી 2017 દરમિયાન 28 બેંક સાથે કુલ 22,842 કરોડ રૂપિયાની લોનનો ગોટાળો કર્યો હોવાનો આરોપ છે। ઈડી આ કેસમાં સંબંધિત દસ્તાવેજો શોધી તેની તપાસ કરી રહી છે। આ મામલે સીબીઆઈએ ફેબ્રુઆરીમાં કેસ દાખલ કર્યો હતો। બેંકના અધિકારીઓએ ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે ઈડીએ મની લોન્ડરિંગ એક્ટ હેઠળ કેસ દાખલ કર્યો। સીબીઆઈની એફઆઈઆર મુજબ એબીજી શિપયાર્ડે લોન લઈને 28 બેંક સાથે છેતરપિંડી કરી છે। એજન્સીએ ફેબ્રુઆરીમાં 22,000 કરોડના બેંક કૌભાંડનો કેસ નોંધ્યો છે, જે બાદ હવે ઈડીએ કાર્યવાહી કરીને મની લોન્ડરિંગ એક્ટ હેઠળ કેસને પોતાના કબજામાં લીધો છે અને તપાસ કરી રહી છે। સીબીઆઈ અધિકારીના જણાવ્યા અનુસાર એસબીઆઈના અધિકારીઓની ફરિયાદના આધારે આ કેસને નોંધવામાં આવ્યો છે। સીબીઆઈ દ્વારા નોંધાયેલી એફઆઈઆર મુજબ એબીજી શિપયાર્ડ લિમિટેડ નામની કંપની દ્વારા બેંક લોન લઈને છેતરપિંડી કરવામાં આવી છે। આ છેતરપિંડી મેસર્સ એબીજી શિપયાર્ડ લિમિટેડ કંપની અને તેના ડિરેક્ટર્સ દ્વારા લગભગ 28 બેંકો સાથે કરવામાં આવી છે। તેથી આ બાબતની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના નેજા હેઠળ 28 બેંકો દ્વારા સીબીઆઈને અરજી કરવામાં આવી હતી, જેની તપાસના અંતે તમામ સામે સત્તાવાર ફરિયાદ નોંધાવવામાં આવી છે।